નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર। દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કંઈ પ્રસારણ થાય છે એમાં એપ્રિલ મહિના પ્રમાણેનું જે પ્રસારણ છે અને પ્રસારણનો સમય અલગ અલગ હોય છે। એમાં ધોરણ 3નો પ્રસારણનો સમય 9 થી 9:30નો છે, ધોરણ 4નો પ્રસારણનો સમય 9:30 થી 10નો છે, ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30નો છે। આ રીતે હોમ લર્નિંગ અંતર્ગત એપ્રિલ મહિનાનું અલગ અલગ પ્રસારણ છે એ ધોરણ 3, 4, 5નું થાય છે। તારીખ પ્રમાણે વાત કરીએ તો 20 એપ્રિલ 2021, 20/4/2021ને મંગળવારના રોજ ધોરણ 3ની અંદર ગણિતમાં આવે છે પુનરાવર્તન, ધોરણ 4ની અંદર ગણિતમાં આવે છે પુનરાવર્તન, ધોરણ 5ની અંદર પર્યાવરણમાં આવે છે 23મું અમે ગુજરાતી એનો ભાગ બીજો છે એ પ્રસારિત થશે। ત્યાર પછી ધોરણ 6, 7, 8ની વાત કરીએ તો દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કંઈ પ્રસારણ થાય છે એમાં ધોરણ 6નો પ્રસારણનો સમય છે 10:30 થી 11 વાગ્યાનો છે। એપ્રિલ મહિના પ્રમાણે ધોરણ 7નો પ્રસારણ સમય 11:30 થી 12નો છે અને ધોરણ 8નો પ્રસારણ સમય 2:30 થી 3 વાગ્યાનો છે। આ રીતે ધોરણ 6, 7, 8ની અંદર અલગ અલગ પ્રસારણ છે એ એપ્રિલ મહિનાની અંદર થતું હોય છે। તારીખ પ્રમાણે વાત કરીએ તો 20 એપ્રિલ 2021, 20/4/2021ને મંગળવારના રોજ ધોરણ 6ની અંદર ગુજરાતીમાં 18મું આવે છે સુભાષિતો, ધોરણ 7ની અંદર ગુજરાતીમાં 19મું આવે છે 5 દાણા, ધોરણ 8ની અંદર ગુજરાતીમાં 20મું આવે છે બહેનનો પત્ર। આ રીતે અલગ અલગ પ્રશ્ન સહિત તમને અલગ અલગ ગુજરાતીનું પ્રસારણ છે એ જોવા મળશે ધોરણ 6, 7, 8ની અંદર। ધોરણ 9, 10ની વાત કરીએ તો અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે। ધોરણ 9, 10નો પ્રસારણનો સમય છે દૂરદર્શન ડીડી ગિરનાર પર તો એ હોમ લર્નિંગ અંતર્ગત પ્રસારણનો સમય એપ્રિલ મહિનાનો 12 થી 1નો છે અને ધોરણ 11, 12નો જે પ્રસારણનો સમય છે એપ્રિલ મહિનાનો 3 થી 4નો છે। એમાં પણ અમુક દિવસે ધોરણ 11નું પ્રસારણ થતું હોય, અમુક દિવસે ધોરણ 12નું પ્રસારણ થતું હોય। તારીખ પ્રમાણે વાત કરીએ તો 20 એપ્રિલ 2021, 20/4/2021 ને મંગળવારના રોજ ધોરણ 9ની અંદર ગણિતમાં આવે છે ચતુષ્કોણ, પ્રકરણ 8મું છે, ભાગ 4થો છે। ધોરણ 12ની અંદર નામાના મૂળ તત્વો આવે છે, કંપનીના વાર્ષિક હિસાબો, પ્રકરણ 3 છે અને ભાગ 3 છે। તો આ રીતે અલગ અલગ પ્રસારણ છે દૂરદર્શન ડીડી ગિરનાર પર 20મી તારીખના રોજ થવાનું છે। તો તમને ખ્યાલ આવી ગયો છે કે કયા ધોરણની અંદર કયા કયા પ્રસારણ થવાના છે। વિડીયો ગમે હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને પણ વિડીયો જરૂરથી શેર કરજો। સાથે જે નવા વિદ્યાર્થીઓ છે ચેનલને સબસ્ક્રાઈબ કરેલ નથી એ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરી નવા જેટલા વિડીયોઝ મુકાય છે એની નોટિફિકેશન દ્વારા તમને જાણકારી મળતી રહે। ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું। ન જોયેલા વિડીયોઝ છે પ્લેલિસ્ટમાં જઈને જોઈ લેજો, ઘણા બધા મુકાઈ ગયા છે, બરાબર ને વિદ્યાર્થી મિત્રો? અલગ અલગ ધોરણ પ્રમાણેના પ્લેલિસ્ટ જ છે એટલે એની અંદરથી તમને વિડીયોઝ જોવા મળશે। એ ગમે તો એ પણ લાઈક કરજો, કોમેન્ટ કરજો ને શેર કરજો। થેન્ક યુ વેરી મચ। જોતા રહેજો। ટેક કેર।